છેલ્લા 20-25 વર્ષથી ડાયાબિટીસ રહેતો હતો, જે 450 સુધી રહેતો હતો. ઇન્સ્યુલિન લેવા છતાં પણ મારો ડાયાબિટીસ ઘટતો નહોતો. ગુજરાત સમાચારના લેખમાં જીઓસ્ટાર યુએસએનો લેખ આવ્યો. એ વાંચ્યા પછી મને થયું કે આની મુલાકાત લેવા જેવી છે, અને મને જણાવવામાં આવ્યું કે તમારું સ્ટેમ સેલ કરવામાં આવશે અને જે 3 પાર્ટમાં કરવામાં આવશે. મેં મારા સ્ટેમ સેલના થેરપી કરાવી અને જેથી મને ઘણો જ ફાયદો થયો. આ થેરપી કરાવ્યા પછી મારો ડાયાબિટીસ 150 ની આજુબાજુ રહેશે અને ઇન્સ્યુલિન 27-17 લઉં છું. પહેલાં 40 ઇન્સ્યુલિન લેતો, 40-27, અને હવે 27-17 લઉં છું. એટલે મારી દરેક ડાયાબિટીસના દર્દીઓને ભલામણ છે કે આ થેરપી કરાવવા જેવી છે. Creating a positive and significant impact for human race is our primary goal. From research to treatment is our purpose.